તો જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધાય? આજે તો રવિવાર છે અને સવારનો વરસાદ ધીમે ધીમે શરૂ હતો. હજી થોડાક સમય માટે ઊભો રહ્યો એવું લાગે છે. કીધું ધવલભાઈ આવ્યા ઘરે કે વાડી બાજુ આટો મારવા જાવી. કીધું ચાલો જઈએ. ઝરમર ઝરમર આવે છે તો આટો મારતા આવીએ આપણે. હા ભાઈ, તે તો તે આપણે તો વાડીએ સોયાબીન ને એવું આવ્યું છે. કપાસ કંઈ કર્યો નથી, કારણ કે દર વખતે કંઈ કપામાં વળતું છે નહીં. એટલે આજકાલ કીધું કપા નહીં, સોયાબીન કરવી, કાઢીને પછી એક બીજો પાક આવી શકે, જીરો લઈ શકવી. કીધું કપાને આજકાલ આઉટ જ કરી દીધો ખેતરમાંથી. છે બધાને મોટો મોટો કપા થવા મળ્યો છે. એમ થાય વરસાદ આજ વળી 2 દિવસ વળી થોડો ખરખો આવે છે. અવડા થઈ જશે. એની આગળ જે ઘેરો છે એ લોકોએ તો ઉનાળામાં ફાઈન કપા કરેલો, એટલે એનો તો વધારે મોટો હોય. હવે જોકે ફાલ આવવા મળ્યો છે ધીમે ધીમે. તો હાલતા હાલતા આપણે આવી ગયા છે આપણી વાડીએ. આ છે મોટા ભાઈનો કપા છે. આ બધા છે એ આપણા સોયાબીન છે. 1.5 વીઘા જેટલા છે આપણે સોયાબીન વાવેલા છે. પાછળનો કેમેરો કરીને બતાવો કેવડા થયા છે. એટલા થયા છે. હવે દવાને એવું તો છાંટી દીધું હતું, ખાતર ને એવું કાંઈ એમાં નાખવાનું હોય નહીં. બધો વરસાદ હજી હરખો આવી જાય એટલે રેડી થઈ જાય બધા. એ બધા છે આપણે સોયાબીન જોયા. હા, રાત રાણી છે. દિવસે કાંઈ કામનું છે નહીં, રાતે કામ થાય. એટલે થોડા ઘણા ઝાડવા વાવેલા છે, એટલે ઉનાળામાં સાયો હોય એટલે કાયમ આવે. બધાને હજી ચોમાસામાં આવ્યા છે બધાને તો માપે જ છે. જેને અગાઉ આવ્યા હતા પાણી પાઈને એ લોકોને મોટા થયા છે. અમે બેલાનું કારખાનું છે. વરસાદ ધીમે ધીમે જો શરૂ થઈ ગયો છે. હા ભાઈ, સવારે આવી જતા કે હાલો વાડી. આને ધવલભાઈ કીધું એટલે આપણે આવી જશે ને વાડીએ. આ છે કાકાની વાડી છે. એમાં ગુંદો છે ને એમાં જામફળી ને ઝાડવા તો બધા મસ્ત છે. ધીમે ધીમે શરૂ થઈ ગયો. ઝૂંપડી તો માણ આવી હતી પણ સાવી છે અને એટલે ખુલે એમ છે નહીં કાંઈ, એટલે પીપર હેઠે ઊભા થઈ. કીધું નહીં આવે પણ એકારે ઝાપટું શરૂ થઈ ગયું તો બધે જોઈ લીધું છે. આટા ફેરા મારી લીધા છે. ઘરે જ આવી ઝટકાની બધી ક્રેઝ વધી ગયો છે. બધે મૂકી દીધા ઝટકા. કે ઝટકો ન હોય તો કાંઈ થવા દે એમ છે નહીં. આ બધા રોજડા ને ઉંદરા. બીજું તો ઠીક, બધા ગામની પાદરે બેઠા હોય. બીક તો વાત એક સાઈડ રહી, ગામની પાદરે બે અહીંયા ગામનું ખાઈ જાવ ને અહીંયા બે છે પાછા. બધે ફરતે ફેન્સિંગ અને કરી જ નાખ્યો છે ઝટકાનું બધું, એટલે થોડું ઘણું રક્ષણ મળે. બાકી ખાવાના તો ખાવાના છે. બધું થોડું ઘણું દેખાય જવાની બધું વાયરિંગ ફેન્સિંગ કરેલું બધું.